જય શ્રી કૃષ્ણ. મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ સર્વેને વસંત પંચમી ઉત્સવની ખૂબ ખૂબ મંગલ વધાઈ. આજે આપણે શ્રી ઠાકોરજીને ભોગ ધરવા માટે અન્નસખડીની સામગ્રી કિસમિસનું રાયતું સિદ્ધ કરીશું. આ સામગ્રી ઘણા ઉત્સવ પર શ્રી પ્રભુને નિયમથી ભોગ ધરવામાં આવે છે અને તેને સિદ્ધ કરવાની રીત પણ ખૂબ જ સરળ છે. તો વિડીયોને સ્કીપ કર્યા વિના એન્ડ સુધી અવશ્ય જોજો. અને જો તમે ચેનલ પર પહેલીવાર આવ્યા હો તો આવી પ્રભુલાયક સામગ્રી તથા સાત્વિક રેસિપીના વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો. કિસમિસનું રાયતું સિદ્ધ કરવા માટે એક તપેલી કે પાત્રમાં 1 કપ જેટલું જલ લઈ તેને ધીમી આંચે ગરમ કરવા માટે મૂક્યું છે. જલ થોડું ઉકળવા લાગે એટલે તેમાં 1/4 કપ એટલે કે 4 ટેબલ સ્પૂન કિસમિસ પધરાવીશું. શ્રી પ્રભુ માટે કિસમિસનો ઉપયોગ કરીને સામગ્રી સિદ્ધ કરીએ ત્યારે કિસમિસને સરખી સાફ કરીને લેવી, કારણ કે ઘણીવાર આપણે માર્કેટમાંથી કિસમિસ લાવીએ તો તેમાં પાછળ તેના સૂક્ષ્મ ડંખલ રહેલા હોય છે, તેને કાઢી લેવા જેથી શ્રી પ્રભુ સામગ્રી આરોગે ત્યારે શ્રમ ન પહોંચે. ચમચી વડે તેને વચ્ચે વચ્ચે હલાવતા રહેવું જેથી તે પાત્રમાં નીચે ચોંટી ના જાય. કિસમિસ સરસ ફૂલી જાય ત્યાં સુધી તેને 5 થી 7 મિનિટ માટે જળમાં બાફી લઈશું. 5 થી 7 મિનિટ બાદ કિસમિસને ચેક કરીશું, તે સરસ ફૂલીને સોફ્ટ થઈ ગઈ છે. હવે તેમાંથી બધું જ જલ નિતારી લઈશું. કિસમિસનો ઉપયોગ કરીને આપણે શ્રી પ્રભુ માટે બિલસારું, ચટણી તથા સંધાણું પણ સિદ્ધ કરી શકીએ છીએ. એક કટોરામાં મેં 1/2 કપ દહીં લીધું છે. કોઈપણ પ્રકારનું રાયતું બનાવતી વખતે દહીં પ્રમાણમાં મોડું અને ઘટ હોય તેવું જ લેવું. ડેરી જેવું પરફેક્ટ દહીં ઘરે જમાવવાની રીત મેં ઉપર આઈ બટન પર આપી છે. તેમાં 1 ચમચી રાયના કુરિયા પધરાવીશું. આપણે અથાણાનો સંભાર બનાવવા માટે જે રાયના કુરિયા લાવીએ છીએ તે મેં લીધા છે. તેની જગ્યાએ આપણે રાઈને ખલમાં દરદરી વાટીને પણ પધરાવી શકીએ છીએ. 5 ચમચી સિંધવ કરીશું. અન્નસખડીની સામગ્રી હોવાથી સિંધવનો જ ઉપયોગ કરવો. 1/2 ચમચી શેકેલા જીરાનો પાવડર કરી હેન્ડ બીટર વડે દહીંને 2 થી 3 મિનિટ માટે સરખું ફેંટી લઈશું જેથી બધા જ મસાલા દહીં સાથે મિક્સ થઈ જશે. રાયતું અન્નસખડીની મેળમાં સિદ્ધ થાય છે, પરંતુ જો તમે શ્રી પ્રભુને ફક્ત દૂધ ઘરની સામગ્રી ધરતા હો તો પીસેલી રાઈ પધરાવ્યા વિના પણ સિદ્ધ કરી શકો છો. દહીંને સરખું ફેંટી લીધા પછી તેમાં જલમાં બાફેલી કિસમિસ પધરાવી મિક્સ કરી લઈશું. આ સામગ્રી સિદ્ધ કરવામાં 8 થી 10 મિનિટનો સમય લાગે છે. હવે રાયતામાં પધરાવવા માટે ઘી અને હિંગનો વઘાર તૈયાર કરીશું. તડકા પેનમાં 1 ચમચી ઘી લઈ તેને ધીમી આંચે ગરમ કરીશું. ઘી હુંફાળું ગરમ થાય એટલે તેમાં ચપટી જેટલી હિંગ કરી તૈયાર કરેલા વઘારને રાયતામાં પધરાવી ને મિક્સ કરી લઈશું. ઉષ્ણકાલમાં આ જ રીતે આપણે લીલી દ્રાક્ષનું અને કેરીનું રાયતું સિદ્ધ કરી શકીએ છીએ. આ સિવાય રીંગણ, કાકડી, શક્કરિયા, બટાકા, પાકા કેળા, મેથીની ભાજી અને દૂધીમાંથી પણ રાયતું સિદ્ધ કરી શ્રી પ્રભુને ભોગ ધરી શકાય છે. શ્રી ઠાકોરજીને સોહાય તેવું કિસમિસનું રાયતું સિદ્ધ થઈ ગયું છે. તેને કટોરામાં સાજી ઉપરથી થોડીક બાફેલી કિસમિસથી સજાવટ કરી શ્રી પ્રભુને ભોગ ધરીશું. શ્રી ઠાકોરજીની સેવા અને સામગ્રી આપના ગુરુગણની રીત અને આજ્ઞા મુજબ કરવાનો જ આગ્રહ રાખવો. બીજી ઘણી બધી પ્રભુલાયક સામગ્રી મેં ચેનલ પર પોસ્ટ કરી છે, જેના પ્લેલિસ્ટની લિંક વિડીયોની એન્ડ સ્ક્રીન પર અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો ફરીથી મળીશું એક નવી સામગ્રીની રીત સાથે. આ વિડીયો જોવા બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ ધન્યવાદ.